नमस्कार दोस्तों, हूँ गोपाल इटालिया। केसरी साफो अने केसरी टोपी ए बन्ने नी अंदर घोड़ा अने गधेड़ा जेटलो फरक छे। जेम घोड़ो अने गधेड़ो जोवामां एक सरखा लागे, पण घोड़ो ए घोड़ो छे अने गधेड़ो ए तो आखी दुनिया जाने छे गधेड़ो छे। एवी रीते केसरी साफो पहेरीने हणहणता चेतक घोड़ा उपर सवार थनारा शूरवीर योद्धाओ एने बलिदान आप्युं छे, शौर्य बतायुं छे, त्याग कर्यो छे, समर्पण आप्युं छे अने केसरी साफाओ पहेरनाराओनो एक विशाल लांबो भव्य इतिहास छे। अने केसरी टोपी पहेरीने निकळी गयेला लोकोनो गाममां जेनी पांच पैसानी वेल्यू न होय एवो गधेड़ा जेवो एक माणस माथे जो केसरी टोपी पहेरी ले तो पछी बुटलेगर वेड़ा, जमीन माफिया वेड़ा, नकली टोल नाका बनाववा, गुंडागिर्दी करवी, व्याज माफिया वेड़ा करवा, लोकोना पैसा पड़ावा, भ्रष्टाचार करवा, शूनु शू नहीं करता। केसरी साफो पहेरी अने बलिदान त्याग शौर्य समर्पण नो इतिहास छे। केसरी टोपी पहेरवा वाला नो गुंडागिर्दी, लुखागिर्दी, भ्रष्टाचार, तोड़बाजी, माफिया वेड़ा करवानो इतिहास छे। आम तो बन्ने नो कलर सरखो देखाय, केसरी साफा अने केसरी टोपी नो कलर केसरी छे, पण फरक जेम घोड़ा अने गधेड़ामां फरक छे एम केसरी साफामां अने केसरी टोपीमां फरक छे। आपणे ज्यारे भणता हता, खास करीने मने याद छे अमे भणता हता त्यारे अने पछी अमारा बतनना गामडाओमां ज्यारे लोक साहित्यनो डायरो योजातो, संतवाणी योजाती, एमां घणी वखत सांभळेलुं छे के केसरिया कर्या, तो मारा मनमां तो वर्षोथी एवुं हतुं के ज्यारे एम बोलवामां आवे के केसरिया कर्या तो एनो अर्थ एवो निकळे छे के कोई व्यक्तिए युद्धना मैदानमां सामी छातीए लड़ता लड़ता दुश्मनना घा छाती उपर झीलीने पोताना जीवनुं बलिदान आपी दीधुं होय, पोताना धर्म माटे, पोताना देश माटे, पोतानी जनता माटे, अथवा तो पोताना सिवाय कोई बीजा माटे जीवनुं बलिदान आपी दे एने केसरिया कर्या एवुं कहेवाय, अथवा केसरिया कर्यानो अर्थ एवो थाय के बीजा माटे पोतानो जीव आपी दे एने केसरिया कर्या कहेवाय। आवुं तो भणवामां आव्युं, आवुं सांभळवामां आव्युं, आवुं समजवामां आव्युं, आवुं कुटुंब परिवार अने समाजमांथी शीखवाडवामां आव्युं के केसरिया कर्या एटले बहु महान वस्तु छे, भव्य वस्तु छे, प्रेरक वस्तु छे। आजकल केसरिया कर्यानो अर्थ शुं थाय छे के गुंडाओ, बदमाशो, लुखाओ, भ्रष्टाचारीओनी टोळकीनी अंदर कोई माणस भळी जाय एटले छापामां आवे केसरिया कर्या ढेंकणा ભાઈએ। ક્યાં એક કેસરિયા હતા કે જેમાં કોઈ બલિદાન આપે અને પછી સમાજ એમ કહેતું કે કેસરિયા કર્યા, અને ક્યાં આજે કોઈ માણસ સવારે જાગી અને લુખા, ગુંડાઓ, બદમાશો, હલકટોની ટોળકીમાં ભળી જાય એટલે એમ કહેવામાં આવે કેસરિયા કર્યા। એક કેસરી ટોપી પહેરનાર ટોળકીએ, ગાંડા ગધેડાઓની કેસરી ટોપી પહેરનાર ટોળકીએ કેસરી કલરની જે મહાનતા છે આ દેશમાં, કેસરી કલર તો સંતોએ ઓઢ્યો, સંતોએ પહેર્યો, અને કેસરી કલર શૂરવીરોએ પહેર્યો। એક સંત કે જેણે સમાજને વિચારો આપ્યા, સમાજને સારા સંસ્કારો આપ્યા, સમાજને જેણે ઈશ્વર સુધી લઈ જવાનો રસ્તો બતાવ્યો એ સંતે કેસરી કલર પહેર્યો, અને એક શૂરવીર યોદ્ધાઓએ કેસરી કલર પહેર્યો। એટલે તો આપણા ભારતના રાષ્ટ્રધ્વજની ઉપર કેસરી કલર રાખવામાં આવ્યો। તો કેસરી કલરની શું મહાનતા છે, શું ભવ્યતા છે, કેસરી કલર કેટલો આપણા બધા માટે પ્રેરણાદાયક છે, એ જ કેસરી કલરની ટોપી પહેરીને આજકાલ નીકળી ગયેલી ગધેડાઓની ટોળકીએ શું ધંધા ચાલુ કર્યા છે કેસરી કલરની આડમાં આપણે જોઈ રહ્યા છીએ। તમામ હલકા કામ, તમામ બે નંબરના કામ, તમામ નિમ્ન પ્રવૃત્તિઓ, તમામ અપરાધો, તમામ અસામાજિક પ્રવૃત્તિઓ કેસરી ટોપી પહેરીને ગુજરાતમાં કરી શકાય છે, કોઈ રોકટોક નથી। દારૂ વેચો, વ્યાજ માફિયા બનીને વ્યાજ માફિયા વેડા કરો, ગૌચરો પચાવી પાડો, જે અવળા ધંધા, જે નબળા ધંધા કરવા હોય માત્ર કેસરી ટોપી પહેરીને કરી શકાય છે। તો આ કેસરી ટોપીવાળાઓએ સત્તાના અહંકારમાં, સત્તાના અભિમાનમાં એટલા બધા આંધળા બન્યા છે જેમ એક જમાનામાં ધૂતરાષ્ટ્ર આંધળા બન્યા હતા અને એની નજર સામે બધું ચાલતું હતું છતાંય ધૂતરાષ્ટ્રને કશું દેખાતું નહોતું, એવી રીતે સત્તાના નશામાં આંધળા અને છાકટા બનેલા આ કેસરી ટોપી પહેરેલા ગધેડાઓના ટોળું એણે આપણા કેસરી કલરની મહાનતાને ઝાંખપ લગાડવાનું કામ કર્યું છે। જે સંતો અને શૂરવીરોનો કેસરી રંગ કે કેસરી સાફો હતો એ કેસરી કલરની મહાનતાને ઝાંખપ લગાડવાનું કામ કેસરી ટોપીના ટોળાએ કર્યું છે। આ સિવાય જે કેસરી સાફાઓની શૂરવીરતા, શૌર્યતા જે આપણા દેશમાં ઇતિહાસમાં છે એ શૌર્યતાને ઝાંખી પાડવાનું, એને લાંછન લગાડવાનું કામ આ કેસરી ટોપી પહેરેલા ગધેડાઓના ટોળાઓએ કર્યું છે। આપણે દોસ્તો જાગવું પડશે અને જે કેસરિયા
જે શબ્દ એક મહાન બલિદાનની યાદ આપણને અપાવે, મહાન બલિદાનનો આપણી અંદર એક ભાવ પેદા કરે, એ કેસરિયા શબ્દને આજે ક્યાં લાવીને મૂકી દીધો કે ગુંડા બદમાશો અને લુખાઓના ટોળામાં કોઈ ભળી જાય તો કેસરિયા કર્યા, તો કેસરી કલરની મહાનતાને લાંછન લગાડ્યું, કેસરી સાફાની શૂરવીરતાને લાંછન લગાડ્યું, અને કેસરિયા બલિદાનની જે ભવ્યતા છે, જે મહાનતા છે, એને લાંછન લગાડવાનું કામ આ ગધેડાઓએ જે કેસરી ટોપી પહેરીને કર્યું છે. સાથીઓ, હું નાનો માણસ છું, મારી બુદ્ધિ મર્યાદિત છે, મારી સમજણ નાની છે, પણ મારો વિચાર એમ મને એમ કહેશે કે આ દેશ કેસરી ટોપી પહેરેલા ગધેડાઓના ટોળાની પહેલા પણ અસ્તિત્વમાં હતો. કેસરી ટોપી પહેરેલા ગધેડાઓની ટોળકી જે દિવસે આ દેશમાં નહીં હોય ત્યારે પણ આપણું મહાન ભારત હશે. પણ કેસરી ટોપી હોય કે કેસરી ટોપી ન હોય, આ દેશ કેસરી સાફાઓના બલિદાનનો ઋણી છે અને ઋણી રહેશે. આપણે બધાએ દોસ્તો હર હર મહાદેવનો નાદ કરી કેસરી કલર માટે, કેસરી સાફા માટે અને કેસરિયા બલિદાનો માટે થઈ આપણે આ કેસરી ટોપી વાળાના સત્તાનો નશો ઉતારવાનું કામ કરવું પડશે. દોસ્તો, હર હર મહાદેવ, જય હિન્દ.